नमस्कार विद्यार्थी मित्रों, तपोवन विद्यालय वड़ागाममां ऑनलाइन शिक्षण केन्द्रमां आपनुं हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आपणे अगाउ हिंदीनी अंदर संख्याओनुं ज्ञान भणी चूक्या छे, एटले कि 1 થી 50 सुधी हिंदीमां अने अंकमां संख्या केवी रीते लखवी अने एने केवी रीते बोलवी। हवे आजे आपणे भणीशुं पाठ नंबर 3, नन्ना मुन्ना राही हूँ। नन्ना एटले कि नाना, मुन्ना એટલે કે બાળક અને રાહી એટલે કે મુસાફિર। તો નાનું બાળક પોતાના ઘરમાંથી કેવી રીતે મુસાફરી કરે છે અને દેશ માટે તેને કેવો પ્રેમ છે એના વિશે આપણે કાવ્ય પહેલાં બોલીશું। પહેલાં હું ગાઈશ, પછી હું તમને સમજાવીશ। અહીંયા જુઓ, ઈસ ગીત મેં બાલ સૈનિક દેશ કો આગે બઢાને કી ભાવના વ્યક્ત કરતા હૈ। उसकी इच्छा है कि आगे बढ़ते वक्त चाहे कितनी भी बाधाओं का सामना करना पड़े, फिर भी मंजिल प्राप्त न हो तब तक वह डट कर बाधाओं का सामना करता रहेगा। देश में रहने वाले लोग शांति से रहे, एक दूसरे से प्रेम पूर्ण व्यवहार करें, ऐसे बच्चे की भावना है। अहीं एक नानू बारक छे, एनी भावनाओं, एनी समझदारी કે દેશમાં જે વ્યક્તિઓ રહે છે, વ્યક્તિઓ શાંતિથી સુખથી પોતાના પરિવાર સાથે રહે એ માટે જે આપણા દેશના સૈનિકો છે, આપણું રક્ષણ કરતા હોય છે, તે એમના માટે એક સરસ મજાની અહીંયા કાવ્ય આપેલી છે, જે હું ગાઈશ, તમારે બધાએ સાંભળવાની છે। नन्ना मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद। रास्ते पे चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मार मार के, मंजिल से पहले न लूंगा कहीं दम, आगे ही आगे बढ़ाऊंगा कदम, दाहिने बाएं थम, नन्ना मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद। धूप में पसीना मैं बहाऊंगा, जहाँ हरे हरे खेत लहराएंगे, वहाँ धरती पे पापी न पाएंगे जन्म, आगे ही आगे बढ़ाऊंगा कदम, दाहिने बाएं थम, नन्ना मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद। बड़ा हो के देश का सहारा बनूंगा, दुनिया की आँखों का तारा बनूंगा, रखूंगा ऊंचा तिरंगा हरदम, आगे ही आगे बढ़ाऊंगा कदम, दाहिने बाएं थम, नन्ना मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद। शांति की नागरी है मेरा यह वतन, सबको सिखाऊंगा मैं प्यार का चलन, दुनिया में गिरने नहीं दूंगा कहीं बम, आगे ही आगे बढ़ाऊंगा कदम, दाहिने बाएं थम, नन्ना मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद।
विद्यार्थी मित्रों आपणे कविता गाया बराबर एना ऊपरथी आपणे भणीशुं। हवे जोईए के कविता आपणने शुं कहेवा मांगे छे। नन्ना मुन्ना राही हूँ એટલે કે હું નાનું બાળક એક મુસાફીર છું, દેશ કા સિપાહી હું અને હું દેશનો સિપાહી એટલે કે હું દેશનો સૈનિક છું। બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ જય હિન્દ, મારી સાથે બોલો બધા જય હિન્દ જય હિન્દ જય હિન્દ। रस्ते पे चलूंगा न डर डर के, शू कहे छे देशभक्ति ना मार्ग उपर हूँ, देशभक्ति ना रस्ता उपर हूँ, डरी डरी ने चालीस नहीं। चाहे मुझे जीना पड़े मर मर के, शू कहे छे पछी भले मारे कष्टो सहन करीने मरी मरी ने जीवू पड़े छता पण हूँ चालीस। મંજિલ સે પહેલે ન લુંગા કહી દમ, શું કહે છે જ્યાં સુધી હું લક્ષ્ય સુધી પહોંચીશ નહીં, મંજિલ એટલે કે લક્ષ્ય, ત્યાં સુધી હું આરામ કરીશ નહીં। આગે હી આગે બઢાઉંગા કદમ, શું કહે છે હું આગળ અને આગળ જ વધતો જઈશ। દાઈને બાએ થમ, શું કહે છે ડાબે જમણે થમ, દાઈને એટલે કે જમણું, બાએ એટલે કે ડાબું, બરોબર। ધૂપ મે પસીના મે બહાઉંગા જહા, ધૂપ એટલે કે તડકો, તો હું તડકામાં પણ પરસેવો પાડીશ। હરે હરે ખેત લહેરાએંગે વહા, તડકામાં પણ હું પરસેવો પાડીશ અને ખેતરની અંદર હરે હરે ખેત લહેરાએંગે, હું ખેતરની અંદર પણ મહેનત કરીશ અને ખેતરોને પણ હું હરિયારા કરીશ। ધરતી પે પાપી ન પાએંગે જન્મ, આ ધરતી ઉપર પાપીઓનો જન્મ થશે નહીં। આગે હી આગે બઢાઉંગા કદમ, અને હું આગળ અને આગળ વધતો જઈશ। બડા હોકે દેશ કા સહારા બનુંગા, શું કહે છે હું મોટો થઈને આ દેશનો આધાર બનીશ, દેશ માટે સહારો બનીશ। દુનિયા કી આંખો કા તારા બનુંગા, શું કહે છે હું આખી દુનિયાનો તારા બનીશ એટલે કે દુનિયા મને જોશે અને હું સૌનો પ્રિય વ્યક્તિ બનીશ। રખુંગા ઊંચા તિરંગા હરદમ, અને આ દેશના તિરંગાને હું હંમેશા ઊંચો રાખીશ। આગે હી આગે બઢાઉંગા કદમ, હું આગળ ને આગળ હંમેશા વધતો જઈશ। શાંતિ કી નગરી હે મેરા યહ વતન, મારો આ દેશ એક શાંતિની નગરી છે। સબકો સિખાઉંગા મેં પ્યાર કા ચલન, હું સૌ જોડે પ્રેમથી વ્યવહાર કરીશ અને સૌને એકબીજા પ્રત્યે પ્રેમથી વ્યવહાર કરતા હું શીખવાડીશ। દુનિયા મેં ગીરને નહીં દૂંગા કહી બમ, આ દુનિયાની અંદર હું ક્યાંય પણ જગ્યાએ બમ પડવા દઈશ નહીં અને મારી હયાતીમાં નિર્દોષ લોકોને પણ હું મરવા દઈશ નહીં। આગે હી આગે બઢાઉંગા કદમ, અને હું આગળ ને આગળ વધતો જઈશ। તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કવિતા સમજાવી કે નાનું બાળક છે છતાં પણ દેશ માટે એના મનમાં કેવો પ્રેમ છે અને દેશ માટે શું કહેવા માગે છે। તો હું તમને જે લેસન આપું એ તમારે પોતાની નોટબુકની અંદર સ્વચ્છ સારા અક્ષરે કરવાનું રહેશે। થેન્ક યુ।